गुजरात विधानसभा की आठ बैठकों पर पेटा चूंटणी रंग हवे जामी रह्यो छे। गणतरीना दिवसों बाकी छे त्यारे प्रचार नो धमधमाट शुरू। भाजप कांग्रेस अने राजकीय पक्षों एडी चूंटणी जोर लगावी रह्या छे। त्यारे महत्वनी बैठक की जो बात करवामां आवे तो आठमांथी अबड़ासा बैठक महत्वनी बैठक छे। अबड़ासा बैठक पर अपक्ष उम्मीदवार अडीखम उभो रही टक्कर आपी रह्यो छे। त्यारे पूर्व मुख्यमंत्री शंकरसिंह वाघेला पण अपक्ष उम्मीदवार माटे कर्यो छे प्रचार शुरू। गुजरात में आठ विधानसभा की बैठकों पर पेटा चूंटणी ने लईने राजकीय गरमाओ छे। भाजप अने कांग्रेस बंने पक्ष पोताना उम्मीदवार जीते ते माटे प्रचार प्रसार वेगवत बनावी रह्यो छे। परंतु अबड़ासा बैठक पर अपक्ष उम्मीदवार हनीफ पड्डियार अने राजकीय पक्ष पर भारे पड़ी रह्या छे। अबड़ासा बैठक पर लघुमती मतदारों की संख्या 45% छे, जेथी आ बैठक पर त्रिपांखियो जंग खेलायो छे। हाल अपक्ष उम्मीदवारना समर्थन में पूर्व मुख्यमंत्री शंकरसिंह वाघेलाए नलिया में जाहिर सभा योजी हनीफ पड्डियार ने खुल्लो समर्थन आप्यो छे। साथे अपक्ष ने जीताड़वा पण अपील करी छे। बापूना कच्छ प्रवास थी अबड़ासा थी गांधीनगर सुधी राजकीय माहौल गरमाई गयो छे। बापूए लघुमती अपक्ष उम्मीदवार माटे बैठक करता कांग्रेसना धारासभ्य ग्यासुद्दीन शेखे आक्षेप करता कहूं कि शंकरसिंह भाजपना एजेंट बनी कांग्रेसना मुस्लिम मतदारों ने तोड़ी रहा छे। अबड़ासा बैठक पर प्रचार प्रसार दरमियान बापूए जवाब आपता कहूं कि मारा पर आक्षेप करना ने भूतकाल में मैं धारासभ्य बनाव्या छे। जाहिर सभा में बापूए भाजप पर विवादित निवेदन आपी कटाक्षथी कहूं कि भाजप ने मुस्लिम जमाई चाले परंतु उम्मीदवार मुस्लिम ना चाले। साथे तेमणे भाजप पक्ष में गुजरात नी दिल्ली सुधी लुक्खी पार्टी होवानुं पण निवेदन कर्युं छे। कच्छमां आ वखते अबड़ासानी पेटा चूंटणीमां भाजप कांग्रेस उपरांत अपक्ष उम्मीदवारनुं पल्लू भारे छे, त्यारे पूर्व मुख्यमंत्री शंकरसिंह वाघेला कच्छनी मुलाकात लीधी हती। भूज आव्या बाद शंकरसिंह वाघेला लखपत तालुकाना गामडाओमां अपक्ष उम्मीदवार हनीफ जाकबावा पडियारनो प्रचार कर्यो हतो। नलिया खाते जाहिर सभा संबोधी थी। कोविड परिस्थिति ने जो तो सोशल डिस्टन्स जलवायु थू। शंकरसिंह वाघेलाए जणाव्युं हतुं कि लोकोए कांग्रेस उम्मीदवार ने चूंट्या पण तेओ भाजप में जोड़ाई गया, त्यारे तेमनी खातरी शू हाल में जे कांग्रेस उम्मीदवार छे ते भविष्य में भाजप में भळी जाए तो जेथी हवे त्रीजो विकल्प जरूरी छे। माटे हनीफ भाई ने बेटना निशान पर चूंटी काढ़ी गांधीनगर धारासभ्य बनावीने मोकली आपवानुं आह्वान कर्युं हतुं। कच्छनी अस्मितानुं निमित्त अबड़ासा बनशे। लखपत अबड़ासा कतरण में पक्ष उम्मीदवार हनीफ भाई ने जनसमर्थन मिली रही है, जे तेमनी लोकप्रियता है। समाज सहकार साथ हनीफ भाई चूंटणी में झंपलावी लोकोनी सेवा करवानो मौको मेळव्यो छे। भाजप अने कांग्रेस नी नीति थी लोको त्रस्त बनी गया है, जेथी आ वखते हनीफ भाई ने विजय बनावा माटे सभा में हाकल करी हती। तो अपक्ष उम्मीदवार हनीफ पड्डियारे पोताने गामे गाम जनसमर्थन मिली रही होवानुं जणाव्युं छे। તેઓ રાજ કરવા માટે નહીં પણ પ્રજાની સેવા માટે ચૂંટણીમાં ઊભા છે, મતદારો તેમને વિજયી બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો। બે વર્ષના ધારાસભ્યના કાર્યકાળ દરમિયાન તેઓ અબડાસા વિસ્તારમાં ખૂટતી કડીઓ પૂરી કરવા માટે પ્રયત્નશીલ બનશે તેવું તેમણે જણાવ્યું હતું। આ કાર્યક્રમમાં રણુભા જાડેજા, રજાક લંગા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા। ઈસમાં તો આ સફળતા તો આઠમાંથી પાંચ ઠેકાણે, જે મેં લીંબડીમાં કોળી સમાજને સપોર્ટ કરેલો છે, મોરબીમાં સથવારા સમાજ છે, ડાંગમાં ટ્રાઇબલ છે, બંને એટલે સવાલ નથી આવતો, એ પરિણામ જે આવે પણ એના પછી તરત જ 3 મહિનામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશન, મહાનગરપાલિકા એમાં પણ ફૂલ ફોર્મમાં ઝંપલાવવાનું, છોડવાનું નથી। આપણે કોઈ સ્વાર્થ નથી, મારે કંઈ જોઈતું નથી, પબ્લિક વિકલ્પ માગતી હોય તો વિકલ્પ આપવો જોઈએ। બંને પાર્ટીઓથી કંટાળેલા લોકો ક્યાં જાય તો આવો, આપણે બેઠા છે ને, આપણે કોઈનું અહિત નથી કર્યું। મેં પ્રેસના મિત્રોની પણ જે તે વખતે મેં કીધું કે આ વીમો લેવો, તમે ગમે ત્યાં રખડો છો આમ તેમને તકલીફ થાય તો અંદરના પોલિટિક્સે મને રોક્યો, એમનું ના થયું, નહીં તો હું 50% વીમાની હું સરકાર ભરવાનું, મને ખબર શું લાઈફ છે તમારા બધા। બાબુ ખાસ ગુજરાતમાં જે રીતે ત્રીજો પક્ષ ક્યારે પણ સફળ નથી રહ્યો, આપ શું માનો છો? આ કલ્પના છે આવી, ચિમનભાઈનું જનતા દળ ત્રીજું હતું, સ્વતંત્ર પાર્ટી ત્રીજું હતું, મા ગુજરાત જનતા પાર્ટી હતી, એટલે આવું નથી। એની પાછળ ધ્યાન રાખીને સાતત્ય એટલે કન્ટિન્યુટી અને ક્રેડિબિલિટી
એ રહે તો બહુ વાંધો ના આવે. બાપુ ખાસ કરીને તમારું જે હાઈકમાન્ડ, આજે બાપુ નથી સત્તા ઉપર, પણ તમારો હાઈકમાન્ડ શબ્દ જે છે એ આજે પણ લોકો યાદ કરે છે, શું છે હાઈકમાન્ડની તમારી? દરેક પાર્ટીને પબ્લિકને પૂછવું જોઈએ, જે કોઈ પૂછતું નથી. આજે પ્રજા મારી હાઈકમાન્ડ, તો સોનિયાબેન ગાંધીની હાઈકમાન્ડ બી પ્રજા છે, અને નડ્ડા હોય ને બીજેપીના પ્રમુખ એની બી હાઈકમાન્ડ તો મતદારો જ છે, પબ્લિક જ છે. પબ્લિકને કોઈ પૂછતું નથી. લોકશાહીની વાક્યા ઓફ ધી પીપલ, બાય ધી પીપલ, ફોર ધી પીપલ, તો પીપલ ક્યાં? આમાં માટે મેં પીપલ પાવર પાર્ટીનું નામ પીપલ પાવર રાખેલું, પ્રજાશક્તિ, પ્રજાની તાકાત, એ નામ રાખવાનું કારણ વેર આર ધ પીપલ, આ પીપલ, આ પીપલ. ગુજરાતમાં 8 બાય ઇલેક્શન લાવવાની જરૂર નહોતી. કોંગ્રેસના ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીએ જે ખરીદ્યા અને પોતાના નૈતિક મૂલ્યો નેવે મૂક્યા, આ કરવાની જરૂર નહોતી. 8 બાય ઇલેક્શનનું પાપ ગુજરાતની ભાજપની સરકારના માથે જાય છે, અને આ 8 બાય ઇલેક્શનમાં કોંગ્રેસનું મટીરિયલ જે હતું, જેનું ધ્યાન પાર્ટીએ રાખવું જોઈએ, એ નહીં રાખ્યું, પરિણામે એ વેચાઈ ગયું. જેટલો વેચનાર જવાબદાર હોય એટલો ખરીદનાર પણ જવાબદાર છે એવું હું માનું છું. એટલે બધાએ કહે કે આ પાર્ટીએ નકામી, આ પાર્ટીએ નકામી, એના ઠેકાણે જ્યારે મને લાગ્યું કે હનીફભાઈએ અપક્ષ ઉમેદવાર તરીકે અહીં ઉમેદવારી અબડાસામાં કરેલી છે, ત્યારે મને થયું કે જો બંને પાર્ટીના બદલે આવી એક પાર્ટી, એવો એક સમાજ, એવી એક વ્યક્તિ જે પોતે પોતાની રીતે સમાજના વચ્ચે જઈને એવું કહેવા માગતા હોય કે મને મત આપો તો સારું, તો એક મારું નૈતિક સમર્થન, એક સપોર્ટ જેને કહેવાય, મોરલ વેલ્યુ સાથે સપોર્ટ, એ સપોર્ટ કરવા આવ્યો. મારે કોઈના સર્ટિફિકેટની જરૂર નથી કે હનીફભાઈ કેવા છે કેવા નહીં, ભાજપના પ્રમુખ અને હોમ મિનિસ્ટર કરતાં તો સારા છે એવું માનીને ચાલ. અને એટલા માટે જે રીતે આ બે પાર્ટીઓ આય નહીં, પહેલાં આય નકામા, આય નકામા, એવા ઠેકાણે એક નવો રસ્તો ગુજરાતની પબ્લિકને બતાવવા માટે મેં પ્રજાશક્તિ પાર્ટી જે રજીસ્ટર કરાવડાવી છે, અને એમાં જે પંચામૃતના 5 મુદ્દા લઈને હું ચાલ્યો છું, એ 5 મુદ્દાના આધારે પ્રજાને વિનંતી કરું છું કે તમે આ પ્રતીક તરીકે આ ઉમેદવારને ગાંધીનગર મોકલશો તો એક નવું સમર્થન અમદાવાદ, કચ્છથી લઈને અમદાવાદ જ્યાં સુધી શેખે પણ આપના પર આક્ષેપ કરે છે કે આપ મુસ્લિમોના મત તોડો છો, આપ શું જવાબ આપવા માંગશો? હું નથી માનતો કોઈના મત તોડવા, કોઈ કોઈ તોડવા તો કંઈ આ કોવાળી લઈને તોડવાના છે. લોકો મત આપે તમને, એ ટેકો આપે તો સારા લાગે, ટેકો ના આપે તો નકામા, એટલે તોડવાનું ના હોય. એવા લોકોને ભૂતકાળમાં ધારાસભા બનાવવામાં આપણે નાખેલા, એ વખત મને કીધું તમે અહીં ક્યાં શાહપુરમાં વળી માઇનોરિટી ઉમેદવાર મૂકો છો, મેં કીધું હા, અને પરિણામ બી આવ્યું. એટલે આ તો એક આપણું લોકોનું કલ્પના છે, માત્ર કોઈના મત કોઈ કાપતું નથી હોતું. પબ્લિક નક્કી કરે કે અમારે એમને મોકલવાના છે હનીફભાઈને ગાંધીનગર, તો કોઈ રોકી નહીં શકે. એમાં મુસ્લિમો, હિન્દુ, ઠકરાઈ, પટેલ કોઈ નહીં, સામૂહિક પબ્લિકનો આ વાત છે. પબ્લિક બંનેથી કંટાળેલી છે, આ તો બાંધીએ ઉમેદવારી, હિંમતનું કામ કરેલું આ લોકોની સામે ઉમેદવારી કરવી ને, એટલે લોઢાના ચણા ચાવવા જેવું છે, કાઠું કામ છે. કરે ને જેને જે કરવું એ કરે, એ જાહેર જીવનમાં આમાં લોકોને છૂટ છે, જે કરવું એ કરે, કમ વોટ મે, બહુ તો એમને પકડી લઈ જાય, બીજું તો કંઈ નથી ને, ખાનગી છે, જાહેર વસ્તુ છે, એમના પ્રમુખ કરતાં તો ઓછું છે જે કહીએ છે, અચ્છા તડીપાર હતા એના કરતાં તો ઓછું છે, તડીપાર તો નથી, વોન્ટેડ તો નથી. એટલે આમાં અચ્છા ભાજપના મંત્રીઓ મોટી પોરબંદર આખું ખાઈ ગયા, ખોદીને ખાઈ ગયા, અને મિનિસ્ટર તમે બનાવો, એમને કોઈ શરમ નથી, અને ફાઇલ ખોલવી છે કારણ કે માણસ જીતે છે, એટલે ખોલો, જે ખોલવું એ ખોલો, લઈ જાઓ પકડીને, કાલ સવારે લઈ જાઓ ખુલે. આમ બાપુ અંતિમ પ્રશ્ન, હનીફભાઈથી આંબે બંને પક્ષો અત્યારે હાલ ભયભીત છે વોટ બેંકના કારણે, એમાં તમારું સમર્થન શું કહેશો, લોકોને શું અપીલ આપશો? કોઈ ભયભીત ના હોઈ શકે, બંને પાર્ટીઓ ખોટી છે, બંને પાર્ટીઓના નૈતિક મૂલ્યો ઘીરે મુકાઈ ગયા છે, બંને પાર્ટીઓએ આ રીતે પોતાના ઉમેદવારો પસંદ કરવામાં થાપ ખાધી છે. આજે કોંગ્રેસે મુસ્લિમોના મત લેવા છે અને મુસ્લિમ ઉમેદવાર નથી મૂકવા, એનું લોજિક મને ખબર નથી પડતી. ગઈકાલે ભાજપમાં હતા એને કોંગ્રેસના ઉમેદવાર બનાવીને તમે જો લોકોને છેતરતા હોય, ગઈકાલે કોંગ્રેસમાં હતા અને ભાજપમાં ગંગા જળ છાંટ્યું પવિત્ર થઈ ગયા, આવું જો બીજેપી સમજતી હોય તો લોકો તો સમજે છે કે બંને આ ચીટર લોકો છે, બંને પાર્ટીઓ કમ સે કમ મની બી ચીટર તો નથી, જે છે જાહેર જેવા છે એવા છે, બધાના વચમાં દેખાય છે, ખાનગી કંઈ નથી એમાં. ધન્યવાદ. જે પંચતત્વ હું કહું છું કે પંચામૃત, આના આધારે શિક્ષણ, આરોગ્ય, ખેડૂત, એનું એજ્યુકેશન, બેકારી વગેરે. બાપુ ખાસ કરીને કચ્છથી ગાંધીનગર સુધી જેવી રીતે બાપુ અપક્ષને સમર્થન કરી રહ્યા છે, રાજકીય માહોલ બંને પક્ષોમાં ગરમાયો છે, આપનું શું માનવું છે, કેવો ભય છે આપનાથી? આ એટલું જરૂર કહી, અબડાસાની પબ્લિકને હું ઓળખું છું, મારાથી કસ અજાડું નથી. ગઈકાલે આશાપુરા હતો, લખપત બી હતો, 100% હનીફભાઈ બંને પાર્ટીઓને હરાવીને જીતવાના છે અને અબડાસાની આબરૂ બચાવવાના છે, એટલા માટે કે બંને પાર્ટીઓ કરેલા ભોગવે છે.
एक भी पार्टी नो उम्मीदवार के पार्टी प्रमाणिक नहीं। गई काले कांग्रेस माथी तमे लई गया एटले गंगानुं पाणी छाडीने पवित्र थई गया। गई काले भाजपना उम्मीदवार ने जीताड़वानुं काम भले हारी गया होय पण एने जीताड़वानुं काम करीने कांग्रेस आजे टिकिट आपी दे तो ए कांग्रेसना मूल्यो क्यां गया? एनो अर्थ के आ लोको जीतीने भाजपमां लई जवानी गेरंटी शुं? गई काले बीजेपीमां हता, गई काले कांग्रेसमां हता, कांग्रेसवाळा बीजेपीमां, बीजेपीवाळा कांग्रेसमां। મને સમજાવો કે આમાં લોકો જાય ક્યાં? લોકોને જવા માટેનો રસ્તો ખોલ્યો છે અને આમાં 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 કોઈ પ્રોબ્લેમ નથી। ભૂતકાળમાં માઇનોરિટીના ધારાસભ્યો અબડાસામાંથી ગયેલા છે, નવું નથી આ। એટલે પબ્લિકને કોઈ અહિત નથી, ચલો અહીં બહુ મોટો કોમ વાત કે હાક ના, આવું કંઈ નથી થતું। લોકોનું કામ જ સેવા કરવાની હોય છે। સમર્થન અમદાવાદ, કચ્છથી લઈને અમદાવાદ જ્યાં સુધી શેખે પણ આપના પર આક્ષેપ કરે છે કે આપ મુસ્લિમોનો મત તોડો છો, આપ શું જવાબ આપવા માંગશો? હું નથી માનતો કોઈના મત તોડવા, કોઈ કોઈ તોડવા એટલે કંઈ આ કોવાળી લઈને તોડવાના છે? લોકો મત આપે તમને, ટેકો આપે તો સારા લાગે, ટેકો ના આપે તો નકામા, એટલે તોડવાનું ના હોય એવા લોકોને ભૂતકાળમાં ધારાસભા બનાવવામાં આપણે નાખેલા। એ વખત મને કીધું તમે અહીં ક્યાં શાહપુરમાં વળી માઇનોરિટી ઉમેદવાર મૂકો છો, મેં કીધું હા, અને પરિણામ બી આવ્યું। એટલે આ તો એક આપણે લોકોની કલ્પના છે, માત કોઈના મત કોઈ કાપતું નથી હોતું। પબ્લિક નક્કી કરે કે અમારે એમને મોકલવાના છે અનિપભાઈને ગાંધીનગર, તો કોઈ રોકી નહીં શકે। એમાં મુસ્લિમો, હિન્દુ, ઠકરાઈ, પટેલ કોઈ નહીં, સામૂહિક પબ્લિકનો આ વાત છે। પબ્લિક બંનેથી કંટાળેલી છે, આ તો બાંધીવે ઉમેદવારી હિંમતનું કામ કરેલું છે। આ લોકોની સામે ઉમેદવારી કરવી ને એટલે લોઢાના ચણા ચાવવા જેવું છે, કાઠું કામ છે બાપુ। ખાસ કરીને દર વખતે ચૂંટણી ટાઈમે જૂની જૂની ફાઇલો ઓપન થતી હોય છે અને અનિપભાઈમાં પણ બન્યું છે, શું કહેશો? કરે ને જેને જે કરવું એ કરે, તે જાહેર જીવનમાં આમાં લોકોને છૂટ છે, જે કરવું એ કરે, કમ વોટ મે, બહુ તો એમને પકડી લઈ જાય, બીજું તો કંઈ નથી ને, ખાનગી છે આ, જાહેર વસ્તુ છે, એમના પ્રમુખ કરતાં તો ઓછું છે જે કહીએ છે, અચ્છા તડીપાર હતા એના કરતાં તો ઓછું છે, તડીપાર તો નથી, વોન્ટેડ તો નથી। એટલે આમાં અચ્છા ભાજપના મંત્રીઓ મોટી પોરબંદર આખું ખાઈ ગયા, ખોદીને ખાઈ ગયા અને મિનિસ્ટર તમે બનાવો, એમને કોઈ શરમ નથી અને ફાઇલ ખોલવી છે કારણ કે માણસ જીતે છે, એટલે ખોલો, જે ખોલવું એ ખોલો, લઈ જાઓ પકડીને, કાલ સવારે લઈ જાઓ ખુલે આમ। બાપુ અંતિમ પ્રશ્ન, હનીફભાઈથી આમે બંને પક્ષો અત્યારે હાલ ભયભીત છે વોટ બેંકના કારણે, એમાં તમારું સમર્થન શું કહેશો, લોકોને શું અપીલ આપશો? કોઈ ભયભીત ના હોઈ શકે, બંને પાર્ટીઓ ખોટી છે, બંને પાર્ટીઓના નૈતિક મૂલ્યો ઘીરે મુકાઈ ગયા છે, બંને પાર્ટીઓએ આ રીતે પોતાના ઉમેદવારો પસંદ કરવામાં થાપ ખાધી છે। આજે કોંગ્રેસે મુસ્લિમોના મત લેવા છે અને મુસ્લિમ ઉમેદવાર નથી મૂકવા, એનું લોજિક મને ખબર નથી પડતી। ગઈકાલે ભાજપમાં હતા એને કોંગ્રેસના ઉમેદવાર બનાવીને તમે જો લોકોને છેતરતા હોય, ગઈકાલે કોંગ્રેસમાં હતા અને ભાજપમાં ગંગા ગંગા જળ છાંટીને પવિત્ર થઈ ગયા, આવું જો બીજેપી સમજતી હોય તો લોકો તો સમજે છે કે બંને આ ચીટર લોકો છે, બંને પાર્ટીઓ કમ સે કમ મની ભી ચીટર તો નથી, જે છે જાહેર જેવા છે એવા છે, બધાના વચમાં દેખાય છે, ખાનગી કંઈ નથી એમાં। ધન્યવાદ। અરે જે પંચતત્વ હું કહું છું કે પંચામૃત, આના આધારે શિક્ષણ, આરોગ્ય, ખેડૂત, એનું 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 એજ્યુકેશન, બેકારી વગેરે વગેરે। બાપુ ખાસ કરીને કચ્છથી ગાંધીનગર સુધી જેવી રીતે બાપુ અપક્ષને સમર્થન કરી રહ્યા છે, રાજકીય માહોલ બંને પક્ષોમાં ગરમાયો છે, આપનું શું માનવું છે, કેવો ભય છે આપનાથી? આ આ આ આ એટલું જરૂર કહી, અબડાસાની પબ્લિકને હું ઓળખું છું, મારાથી કશ અજાડું નથી। ગઈકાલે આશાપુરા હતો, લખપત બી હતો, 100% હનીફભાઈ બંને પાર્ટીઓને હરાવીને જીતવાના છે અને અબડાસાની આબરૂ બચાવવાના છે, એટલા માટે કે બંને પાર્ટીઓ કરેલા ભોગવે છે। એક બી પાર્ટીનો ઉમેદવાર કે પાર્ટી પ્રમાણિક નથી। ગઈકાલે કોંગ્રેસમાંથી તમે લઈ ગયા એટલે ગંગાનું પાણી છાડીને પવિત્ર થઈ ગયા, ગઈકાલે ભાજપના ઉમેદવારને જીતાડવાનું કામ ભલે હારી ગયા હોય પણ એને જીતાડવાનું કામ કરીને કોંગ્રેસ આજે ટિકિટ આપી દે તો એ કોંગ્રેસના મૂલ્યો ક્યાં ગયા? એનો અર્થ કે આ લોકો જીતીને ભાજપમાં લઈ જવાની ગેરંટી શું? ગઈકાલે બીજેપીમાં હતા, ગઈકાલે કોંગ્રેસમાં હતા, કોંગ્રેસવાળા બીજેપીમાં, બીજેપીવાળા કોંગ્રેસમાં। મને સમજાવો કે આમાં લોકો જાય ક્યાં? લોકોને જવા માટેનો રસ્તો ખોલ્યો છે અને આમાં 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 કોઈ પ્રોબ્લેમ નથી। ભૂતકાળમાં માઇનો ગુજરાતમાં 8 બાય ઇલેક્શન લાવવાની જરૂર નહોતી, કોંગ્રેસના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીએ જે ખરીદ્યા અને પોતાના નૈતિક મૂલ્યો નેવે મૂક્યા આ કરવાની જરૂર નહોતી। 8 બાય ઇલેક્શનનું પાપ ગુજરાતની ભાજપની સરકારના માથે જાય છે અને આ 8 બાય ઇલેક્શનમાં કોંગ્રેસનું મટીરિયલ જે હતું જેનું ધ્યાન પાર્ટીએ રાખવું જોઈએ એ નહીં રાખ્યું, પરિણામે એ વેચાઈ ગયું। જેટલો વેચનાર જવાબદાર હોય એટલો ખરીદનાર પણ જવાબદાર છે એવું હું માનું છું। એટલે બધાએ કહે કે આ પાર્ટીએ નકામી, આ પાર્ટીએ નકામી, એના ઠેકાણે જ્યારે મને લાગ્યું કે હનીફભાઈએ અપક્ષ ઉમેદવાર તરીકે અહીં ઉમેદવારી અબડાસામાં કરેલી છે ત્યારે મને થયું કે બંને પાર્ટીના બદલે આવી એક પાર્ટી, એવો એક સમાજ, એવી એક વ્યક્તિ
જે પોતે પોતાની રીતે સમાજના વચ્ચે જઈને એવું કહેવા માગતા હોય કે મને મત આપો તો સારું, તો એક મારું નૈતિક સમર્થન, એક સપોર્ટ જેને કહેવાય, મોરલ વેલ્યુઝ સાથે સપોર્ટ, એ સપોર્ટ કરવા આવ્યો. મારે કોઈના સર્ટિફિકેટની જરૂર નથી કે હનીફભાઈ કેવા છે કેવા નહીં, ભાજપના પ્રમુખ અને હોમ મિનિસ્ટર કરતાં તો સારા છે એવું માનીને ચાલ. અને એટલા માટે જે રીતે આ બે પાર્ટીઓ આય નહીં, પહેલાં આય નકામા આય નકામા એવા ઠેકાણે એક નવો રસ્તો ગુજરાતની પબ્લિકને બતાવવા માટે મેં પ્રજાશક્તિ પાર્ટી જે રજીસ્ટર કરાવડાવી છે અને એમાં જે પંચામૃતના 5 મુદ્દા લઈને હું ચાલ્યો છું, એ 5 મુદ્દાના આધારે પ્રજાને વિનંતી કરું છું કે તમે આ પ્રતિક તરીકે આ ઉમેદવારને ગાંધીનગર મોકલશો તો એક નવું બહારું ખુલશે. પ્રતિસાદ તો સારો જ મળી રહ્યો છે, પબ્લિક ઘણી આવી હતી બધી. મને તો કહેવું છે કે એક જ વાત કહી છે કે વોટ અમારા રાજ તુમારા નહીં ચાલેગા. આજે વોટ અમારો લઈને રાજ અમારા ઉપર કરતા રહ્યા છે, અત્યારે પબ્લિક સમજી ગઈ છે નથી વોટ આપવાની, જે રાજ કરવા માટે આવ્યા છે. અમે પબ્લિકનું કામ કરવા માટે આવ્યા છીએ, રાજ કરવું નથી અમને. મને સમાજ ઉભો રાખ્યો છે, ઘણા પેપરોવાળા છાપે છે, લગભગ સંદેશવાળાએ પરમદિવસે છાપ્યો હતો કે ભાજપે ઊભો રાખ્યો છે, તો હું જવાબ આપવા માગું છું. મને ભાજપે કે કોંગ્રેસે નથી ઊભો રાખ્યો, મને સમાજે ઊભો રાખ્યો છે ને સમાજ માટેની લડાઈ લડવા હું નીકળ્યો છું. ને ગમે તેવા પ્રેશર નાખતા હોય હું ડરવાનું નથી, હું છેલ્લે સુધી લડવાનું છું. એ લોકોને ધરપકડ કરવી હોય તો કરીને લઈ જાય, તો પણ મને વિશ્વાસ છે કે પબ્લિક મને ચૂંટશે, ચૂંટીને આવશે, હું જેલમાં હોઈશ તો પણ મને જ મત આપવાની છે. અમારા મુદ્દા એ જ છે, જે રોડ છે, રસ્તા છે, આરોગ્ય છે, શિક્ષણ નથી, રોજગારી નથી, નર્મદાનું પાણી નથી, એ જે આમ આમ પબ્લિકને જોઈએ છે, જે વસ્તુ જરૂરિયાત છે, રાશન છે, નથી મળતો, સરકાર નથી આપી શકતી, નથી પૂરું કરી શકતી, એ આમ જનતાની જ લડાઈ લડવા અમે નીકળ્યા છીએ. ને એ અમે 100% 1.5 વર્ષ કે 2 વર્ષ જે હશે. પ્રતિસાદ તો સારો જ મળી રહ્યો છે, પબ્લિક ઘણી આવી હતી બધી. મને તો કહેવું છે કે એક જ વાત કહી છે કે વોટ અમારા રાજ તુમારા નહીં ચાલેગા. આજે વોટ અમારો લઈને રાજ અમારા ઉપર કરતા રહ્યા છે, અત્યારે પબ્લિક સમજી ગઈ છે નથી વોટ આપવાની, જે રાજ કરવા માટે આવ્યા છે. અમે પબ્લિકનું કામ કરવા માટે આવ્યા છીએ, રાજ કરવું નથી અમને. મને સમાજ ઊભો રાખ્યો છે, ઘણા પેપરોવાળા છાપે છે, લગભગ સંદેશવાળાએ પરમદિવસે છાપ્યો હતો કે ભાજપે ઊભો રાખ્યો છે, તો હું જવાબ આપવા માગું છું. મને ભાજપે કે કોંગ્રેસે નથી ઊભો રાખ્યો, મને સમાજે ઊભો રાખ્યો છે ને સમાજ માટેની લડાઈ લડવા હું નીકળ્યો છું. ને ગમે તેવા પ્રેશર નાખતા હોય હું ડરવાનું નથી, હું છેલ્લે સુધી લડવાનું છું. એ લોકોને ધરપકડ કરવી હોય તો કરીને લઈ જાય, તો પણ મને વિશ્વાસ છે કે પબ્લિક મને ચૂંટશે, ચૂંટીને આવશે, હું જેલમાં હોઈશ તો પણ મને જ મત આપવાની છે. અમારા મુદ્દા એ જ છે, જે રોડ છે, રસ્તા છે, આરોગ્ય છે, શિક્ષણ નથી, રોજગારી નથી, નર્મદાનું પાણી નથી, એ જે આમ આમ પબ્લિકને જોઈએ છે, જે વસ્તુ જરૂરિયાત છે, રાશન છે, નથી મળતો, સરકાર નથી આપી શકતી, નથી પૂરું કરી શકતી, એ આમ જનતાની જ લડાઈ લડવા અમે નીકળ્યા છીએ. ને એ અમે 100% 1.5 વર્ષ કે 2 વર્ષ જે હશે અમે સમાજ વચ્ચે રહીશું, સમાજના કામ કરશું, અને જે વસ્તુ નથી મળી એ અમે પૂરી કરી બતાવશું.